રામ રામ સીતારામ બધાને આપણા નવા વિડીયોમાં સ્વાગત છે। તો આપણે આજ ઘોડીને ધમારવી, બીજું તો આપણે કંઈ નવીન કામ છે નહીં, મેં વરસે એટલી આપણે ઢોરનું કાયમીનું જે છે એ જ છે। તો જોઈજો બધાય। આપણો ઘોડીનો ખીલો છે, ખાડો કરી નાખ્યો છે, એ બધો ડૂસો બાર કાઢે ને ધૂળ નાખવી, આપણે ખાડો રેવલ કરવો, પાછું પાણી ભર્યું રહીએ, એમાંથી બેરલ છલકાય એટલે પાણી કિસકાણ થાય એટલે ખાડો થઈ ગયો, ધૂળ નાખવી મરબ એટલી રેડી થઈ જાય। આપણે ત્યાં ધૂળ ભરાઈ દીધી મરબ જેવું છે, ખાડો બૂરી દીધો, એવા ન થાય કિસકાણ, નકર હાવ ખાડો થઈ ગયો તો અટાણે તો આ બાંધી પેઠે ધમારવી છે ખરી બપોર પછી 3 વાગે 2-3 વાગે હવે ભરાઈ ગઈ। हमारे घर चक्की आई है, लाइक करो और सब्सक्राइब करो। આપણી ઘોડી ધમારવી થોડોક મેં આવ્યો તો થોડીક પલ રહી ગઈ છે, આગળ મોટર ચાલુ કરવી, બાંધી આખી ધમાર નાખી। થોડીક પલ રહેતા ગઈ, મેં પાછું આજે આવ્યું થોડોક ગાજે છે ખરી, આજે મારો ભાઈ ઘોડીને ધમારે મોટરેથી। આપણી ઘોડીને ધમાર નાખી, ઘડીક વાર આમ બાંધી નાખી લે, આગળ જવા દે હું ઢારિયામાં અંદર થોડીક ફૂંકાઈ જાય, જરામાં ફૂંકાઈ જાય એટલે વાં જવા દઈએ। ફૂંકાઈ જાય એટલે આગળ ઢારિયામાં બાંધી આપણે, પછી બીજા ઢોરને ફેરવી નાખીએ। આપણી ઘોડી ખાય ટાણ મગોટો, સવારના 7 વાગ્યા 7 સાડા 7। આ ભાગ એ મગોટું ખાય બધાય, આખર હે બધાય મગોટું નાખ્યું પીવું ખાય। કાલે મેં ઉતો આપણે હાંજી તડકો નીકળ્યો, તડકો બહુ સારો છે અટાણે તો, મેં કાલે સારો ઉતો, ગામમાં બહુ ઉતો મારે 5 કિલો નહોતો અમારે, એ બંધ થઈ જાય તો કંઈ વાંધો ને મેં માંડવીને ઉપાડવાનું હા ટાણું, માંડવી તૈયાર થઈ ગયો હા પાકે, આમાં આપણી ઘોડી હાટું મગોટું શીખ્યું, તડકો નીકળ્યો ટાણેથી થોડુંક છે ઘોડી હાટું સૂકવી નાખ્યું।